નમસ્કાર બધા વિદ્યાર્થી મિત્રો, GTUનું નવું સર્ક્યુલર આવી ગયું છે અને મને ખબર છે કે તમારા માટે થોડા ઘણા દુઃખદ સમાચાર પણ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને મનમાં એવું છે કે સર કેવી એક્ઝામ લેવાશે, MCQ બેઝડ એક્ઝામ લેવાશે કે પછી નોર્મલ જે આપણે દઈ છીએ 70 માર્ક્સની એ રીતની લેવાશે. તો સ્ટુડન્ટ્સ, આજનું જે GTUનું સર્ક્યુલર આવ્યું છે 28/10/2020 એમાં કોલેજ પાસેથી GTUએ માહિતી માગી છે કે તમારી પાસે કેટલા રૂમ્સ અવેલેબલ છે. જો એક રૂમમાં 30 બેન્ચીસ હશે તો એક રૂમમાં 15 છોકરાઓને બેસાડવામાં આવશે. એવી જ રીતે તમારી પાસે કેટલા રૂમ્સ છે અને કેટલા સ્ટુડન્ટ્સને તમે એક સાથે એક સમય બેસાડી શકો એવી માહિતી 7/11/2020 સુધીમાં માગી છે. એટલે સ્ટુડન્ટ્સ, તમે હવે સમજી જાજો કે તમારે તમારી એક્ઝામની પ્રિપરેશન કરવાની ચાલુ કરી દેવાની છે કોઈ પણ સંકોચ વગર. GTUના આવા અવારનવાર સર્ક્યુલર આવશે એ હું તમને જણાવતો રહીશ. એટલે વિદ્યાર્થી મિત્રો, મારી YouTube ચેનલ ઓમ એન્જિનિયરિંગ ક્લાસીસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બને ત્યાં સુધી તમારા મિત્રોને પહોંચાડો જેનાથી કોઈ પણ માહિતી વગર રહી ન જાય. થેન્ક યુ.